તમારી સામે નજર સામે લાઈવ મગફળીનું તેલ તમને કાઢી દે છે અને પાછળ જે કોઈ બી લોકો બેઠા છે તમે જોવો છો ને બધા કસ્ટમર છે. બધા ગ્રુપમાં જ લાગો. ગ્રુપમાં જ બધા. કેટલા ડબ્બા લીધા? 70 ડબ્બા. શું વાત છે? ઓહો, ઘરે કીધું ને? ઘરે કઈ નહીં આવ્યા છે. શું ત્યાં તેલ લેવા જાય છે? તેલ લેવા જાય છે, ઘરે કઈ નહીં આવ્યા. ઘરે કેવું પડે ને? બે ઘડીક મજાક કરી છે. હા, બે ઘડીક મજાક કરી છે. આ લોકો કસ્ટમર અહીંયા બેઠા છે અને હું કયું ન જોઉં છું કે રિટેલ ખરેખર ઘણા કસ્ટમર અહીંયા આવે છે, જોવે છે અને તેલ લઈને જાય છે અહીંથી. G20 એક જ મગફળી વાપરી છે આપણે અને એ સારી ને તેલ સારામાં સારી. બીજી અન્ય જાત ઘણી આવે છે પણ આના જેવી તેલની ક્વોલિટી ન બને. એટલે આપણે ગ્રાહકને બતાડી કે ભાઈ અમે G20 જ વાપરી છીએ અને એમની નજરની સામે જ આપણે આમાંથી પીસી દઈએ અને કોઈ પણ એને ગુણી જોવાની છૂટ કે ભાઈ G20 છે ને એમ. ઓકે. અને બીજી મેઇન હાઇલાઇટ છે કે અહીંયા સૌરાષ્ટ્રમાં સૌથી મોટું ફિલ્ટર આપણે જોઈએ ને તો આ જગ્યાએ જોવા મળ્યું જ મને. આ એકી સાથે 2 ડબ્બા તેલ ભરાય છે. એટલે આ ટાંકીમાંથી સ્ટોર જે કર્યું હોય એ બધું ટાંકીમાં ને ફિલ્ટરમાંથી ને સીધું. હા, સીધું લાઈવ હોય. ઓકે. તો આપણે સ્ટોરેજ કેવું નથી? સ્ટોરેજ આપણી પાસે 5 ડબ્બાનું નહીં ક્યાંય. એમ સીધું લાઈવ જ તેલ ભરાય. ગ્રાહકની નજર સામે તેલ નીકળે એટલે સીધું ટીન ભરાય. ઓકે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું અને આજે જે જગ્યાએ આવ્યો છું એ ધરતી ઓઇલ મિલ છે. રાજકોટમાં ઘણા બધા સમયથી મને ઘણા લોકોએ કીધું હતું કે ભાઈ કોઈ એવી જગ્યા અમને બતાવો કે જ્યાં લાઈવ મગફળીનું તેલ કાઢી દેતા હોય. તો ફાઇનલી આ જગ્યાએ આવી ગયા છીએ. એક્ઝેક્ટ લોકેશન તમને કહું, બાજુમાં ગોંડલ રોડ હાઈવે છે અને ત્યાંથી જે નવા રિંગ રોડ ઉપર ચડવાનો 150 ફૂટ રિંગ રોડ આવે છે, સેકન્ડ નવો રિંગ રોડ કહેવાય, ઈ સર્કલમાં ત્યાં કોરાટ ચોક આવેલો છે. એક્ઝેક્ટ એની સામે જ આ ધરતી ઓઇલ મિલ આવેલી છે અને અહીંની મેઇન હાઇલાઇટ તમને કહી દઉં, તમારી સામે નજર સામે લાઈવ મગફળીનું તેલ તમને કાઢી દે છે અને પાછળ જે કોઈ બી લોકો બેઠા છે તમે જોવો છો ને બધા કસ્ટમર છે. અહીંયા લોકો આવે, બેસે, હિંચકા ઉપર ચા પાણી પીતા હોય ને એની સામે જ તેલ કાઢીને દે છે અને કાંઈ સ્ટોરેજ નથી કરતા, લાઈવ જ તેલ કાઢીને આપે છે. અને બીજી મેઇન હાઇલાઇટ છે કે અહીંયા સૌરાષ્ટ્રમાં ભાઈએ મને બતાવ્યો છે, સૌરાષ્ટ્રમાં સૌથી મોટું ફિલ્ટર આપણે જોઈએ ને તો આ જગ્યાએ જોવા મળ્યું જ મને. અને હવે બાકીની માહિતી આપણે આગળ સાહેબ હારે વાત કરીને તમને બતાવીએ અને આખો પ્લાન્ટ તમને બતાવું. ભાવે વ્યાજબી છે અને કમ્પેરિઝન કરી બીજા જોડે, કેમ કે તમને લાઈવ સામે કાઢીને આપે છે. આગળ બાકીની માહિતી ઓનર જોડે વાત કરીને તમને બતાવીએ. ચાલો શરૂ કરીએ. ભાઈ અહીંના ઓનર છે દિલીપભાઈ અને ભાઈ એમના મોટા ભાઈ છે. કેમ છો સાહેબ? મજામાં. કેમ છે? મજામાં. બસ મજામાં. હવે જો તમારી પરમિશન હોય તો ફટાફટ પહેલાં આપણે પ્લાન્ટ આખો બતાવીએ તમારો. તમારા માટે નહીં, બધા માટે પરમિશન ઓપન જ હોય ને. મેં એ જોયું કે અત્યારે ઓલરેડી કસ્ટમર પાછળ ઊભા છે, આખું ફેમિલી આવ્યું જોવા માટે જ આવ્યું. જોવા માટે એટલે આમ તેલ લેવા આવ્યા ને ભેગું સાથે જોવા. રાજકોટના લગભગ 40-50% માણસો જોવા માટે અને તેલ લઈ જાય જોઈને ખાતરી લઈ જવું જ પડે એમ. પ્લાન એક વખત આખો જોવે એટલે એમને તેલ અહીંથી લઈ જ જવું પડે. માઇન્ડ આમ સંતોષ થઈ જાય કે ભાઈ માણસને કાંઈ ભેળસેળ નથી. શું નામ સાહેબ તમારું? પ્રવીણભાઈ રાજપરા. ઓકે. તમારું? મિહિરભાઈ. હવે અત્યારે મેં જેમ કીધું ને કે કસ્ટમરે ઘણા લોકો આવતા હોય છે, તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા? ફર્સ્ટ ટાઈમ અમે આવ્યા. અમે હાઈવે રોડ ઉપરથી નીકળતા હોઈએ છીએ ત્યારે જોતા હોઈએ છીએ કે અહીંયા સિંગ તેલનું કારખાનું છે. કયું ગામ તમારું? અમે રાજકોટ જ રહીએ છીએ. અચ્છા, રાજકોટ રહીએ છીએ. અત્યારે તેલ લેવા આવ્યા છો પણ ખાતરી કરો લેવા અને રૂબરૂ જોવા કે જોઈએ એટલે ખ્યાલ આવે કે કેવું સિંગ તેલ છે, કેવી રીતે બને છે, શું છે. તો એ જોતા અમને સંતોષ થાય છે. ભાઈએ બધું એમને સમજાયું. કેટલા ડબ્બા લેવાના છે? અમારે 10 ડબ્બા લેવાના છે. 10 ડબ્બા લેવાના છે. આ ગુજરાતી કોઈ બી હોય, મેજોરિટી બધા આખા વર્ષનું તેલ ભરવાના હોય એટલે ખાતરી કરીને લેવું જરૂરી છે. એટલે જોયું જાણ્યું હોય તો આપણને ઘણો ખ્યાલ આવે, સંતોષ થાય. અહીંયા સારું તેલ મળશે. થેન્ક યુ. વેલકમ. થેન્ક યુ. અહીંયા છે ને બધી અત્યારે ગુણીઓ પડી છે ને એમાં માંડવી છે અને ત્યાં આવી રીતના ગુણી ખોલી અને અંદર આવી રીતના હમણાં લઈ જશે. તમને ત્યાંની પ્રોસેસ બતાવું આખી. આ કઈ મગફળી છે? આ આપણે ગુજરાત 20 એટલે G20 એક જ મગફળી વાપરી છે આપણે અને એ સારી ને તેલ સારામાં સારી. બીજી અન્ય જાત ઘણી આવે છે પણ આના જેવી તેલની ક્વોલિટી ન બને. ઓકે. એટલે આપણે ગ્રાહકને બતાડી કે ભાઈ અમે G20 જ વાપરી છીએ અને એમની નજરની સામે જ આપણે આમાંથી પીસી દઈએ અને
કોઈ પણ એને ગુણી જોવાની છૂટ કે ભાઈ G20 જ છે ને એમ. ઓકે, આપણે અંદરથી હમણાં બતાવતા હતા ને, એટલે ભાઈ કે તમને મગફળી બતાવી દો ને તમે જોઈ લ્યો, અને કોઈને બી ખાતરી કરવાની છૂટ છે કે અહીંયા બીજી સિવાય મગફળી જોવા નહીં. હા, બીજી એ કોઈ જોવાનું. હવે આ ગુણીને અહીંયાથી અંદર લઈ જાય, બરાબર ને? હા, લઈ લે ભાઈ. આ એની પ્રોસેસ થાય છે હા, કે અહીંથી મગફળી નાખે એટલે ત્યાંથી ઉપાડીને અહીંયા એટલે આ ઉપર ચડીને અહીંથી આ નીચે આવે. હા. ઓકે, અહીંયા ઠલવાય એટલે ઉપર ઓપનરમાં જાય. હા, ઓપનરમાં ખોલાઈ જાય. ખોલવાની હોય. હા, ખોલવાની મગફળી ખોલાઈ જાય, કોતરી બહાર વહી જાય, દાણા અંદર વહી આવે. આ નીચે આજે માટી પડે. હા, માટી અલગ થઈ જાય. પછી ત્યાંથી દાણા અંદર વહી આવે સીધા. ઓકે, એ ઓલી બાજુ. હા. ઓકે, તો હવે આપણે પાછળથી જે દાણા જોયા ખોલાઈને અંદર આવે હા. એ દાણા અહીંયા આવે આમાં. ઓકે, અહીંથી અહીંયા હા, અહીંથી અહીંયા આવે. હા, એમાં આમાં દાણા પીલાય હા, અને અહીંયા તેલ નીકળે. આ તેલ છે. ઓકે, અને આ પીલાઈને પછી આ જે તેલ નીકળે છે, હા, એ ક્યાં જાય? એ તેલ આવો તમને બતાવું. અહીંયા આવો. જો અહીંયા સર્વે ચાલુ જ છો ફેમિલીનો. તેલ આવે બે મશીનમાં જે પીલાય છે એ બે તેલ અહીંયા આવે આ ટાંકીમાં. આ ઓપન જ એ 5-7 ડબ્બાની 10 ડબ્બાની ટાંકી હોય. હા, જેમાં એ તેલ આવે ત્યાંથી આ પંપ ઉપાડે. હા, એ પંપ ઉપાડીને આમાં ફિલ્ટર થાય, સાદા કાપડમાં ફિલ્ટર થાય. ઓકે, ત્યાં કોટનનું કાપડ હોય, હા, કોઈ જાતનું 0% કેમિકલ. એમ. હા, આમાં કોઈ જાતનું કેમિકલ એસન્સનો કાંઈ યુઝ ના થતો. પેલું ફિલ્ટર થયા પછી હા, આ બીજું ફિલ્ટર. આ બીજું આવડું મોટું. હા, મિની ગાણાની અંદર તમે સૌરાષ્ટ્રમાં આ જે મારી પાસે ફિલ્ટર પ્લાન છે ને, હા, એવો 99% કોઈ પાસે ફિલ્ટર પ્લાન નહીં હોય. આ લગભગ મેં નથી જોયો. હા, નહીં હોય. મેં તેલના ઘણા વિડીયો બનાવ્યા છે, અને આપણું ખાલી ઉદ્દેશ્ય એ જ છે કે ભાઈ રાજકોટ લેવલે કામ સારું દેખાય તો એ જાગૃત કરવાના લોકોને. અને એનું બીજું શું રીઝન કે ભાઈ અત્યારના ટાઈમે હાર્ટ એટેક ને આવું બધું વધતું જાય છે. એમાં મેઇન એમ કંઈક આપણી ખાણીપીણી, હા, એ મેઇન છે. એમાંય ખાસ કરીને તેલ, ગુજરાતીઓ બધા તેલ વધારે યુઝ કરતા હોય ખાવા પીવામાં. અને બધા. 12 મહિનાનું ભરાવી લેતા હોય હા, બધા. આપણે તો સારું તેલ જ્યાં મળતું હોય એ આપણે ખાલી બતાવવા માંગીએ છીએ. એટલા માટે આવ્યો, ને આ જે વસ્તુ છે ને એ હકીકત મેં ક્યાંય હજી સુધી નથી જોઈ. ના, નહીં હોય. અને મારા જેવી ચોખાઈ નહીં હોય. એ તમે ચોખ્ખાઈ છે. જાતે જોઈને કહી શકો. ચોખ્ખાઈ છે. આની ખાસિયત શું છે ફિલ્ટરની? આ ફિલ્ટરની ખાસિયત એ છે કે ક્વોલિટી સારી બને અને સાદા કાપડમાં ગરાઈને આવે. ઓકે. ફિલ્ટર પ્લાન એટલે સાદા કાપડમાં ગરાઈને. ઓકે, આ મોટો પ્લાન છે. મોટો પ્લાન. ઓકે, ઓલો નાનો હતો. નાનો પ્લાન. ઓકે, આ એકી સાથે 2 ડબ્બા તેલ ભરાય છે. એટલે આ ટૂંકમાં આ ટાંકીમાંથી સ્ટોર જે કર્યું હોય એ બધું ટાંકીમાં નહીં, ફિલ્ટરમાંથી ને સીધું આવે. હા, સીધું લાઈવ હોય. ઓકે, તો આપણે સ્ટોરેજ કેવું નથી? સ્ટોરેજ આપણી પાસે 5 ડબ્બાનું નહીં ક્યાંય. એમ. સીધું લાઈવ જ તેલ ભરાય. ગ્રાહકની નજર સામે તેલ નીકળે એટલે સીધું ટીન ભરાય. ઓકે, એટલે આ તો ફ્રેશ તેલ જ આવે એવું છે. ફ્રેશ તેલ જ ફ્રેશ. શું વાત છે. સ્ટોરેજ નહીં અમારી પાસે કાંઈ. અને આપણી પાસે આ જે ડબ્બા છે આ તો નવા જ છે. નવું ટીન. જૂના ડબ્બા આપણે નથી વેચતા. જૂના ડબ્બા આપણે નથી વેચતા, પણ ગ્રાહક લઈને આવે તો ભરી તો દે. આપણે એને ભરી દઈએ, એના ટીનમાં ભરી દઈએ. ઓકે, આ કેટલા લીટર કે કિલો, કેટલા કિલો? આ નેટ કિલો આવશે અમારું તેલ. ડબ્બા સાથે 15 કિલો ને 900 ગ્રામ વજન થાય. ઓકે, 15-900. હા, જે ઘણા લોકો ડબ્બા સાથે 15 કિલો ભરતા હોય, આપણું નેટ 15 તેલ. ઓકે, કે ડબ્બા સાથે 15 કિલો ને 900 ગ્રામ. ઓકે. આજનો ભાવ શું છે? આ જ્યારે વિડીયો શૂટ થાય ત્યારનો ભાવ ને? આજનો અત્યારનો ભાવ છે 2830 રૂપિયા. પણ ભાવ તો તેલના વધઘટ દિવસના થતા 2 વખત વધઘટ થતા હોય. હા. એટલે એ ફિક્સ ન કહી શકાય કે આ જ ભાવ એવું. 50-100 રૂપિયાનું વેરિએશન હા, થતું હોય. આ તો તમે પૂછ્યું એટલે એટલે હું તમને ભાવ કહું છું. Yes, નકર yes. વિડીયોમાં ભાવ ન કહી શકાય એમ. અને મેં આ ચોખવટ એટલે જ કરી કે હા. આ શૂટ થાય છે એ દિવસનો ભાવ. હા, હા, બરાબર. અને બીજી વસ્તુ કે આપણે કિલોમાં કેવી રીતના પેકિંગ હોય કે આજ હોય છે ખાલી ટીન જ હોય નહીં, છે? ખાલી ટીન 15 કિલો. 15 કિલોનું જ હોય છે ને? 15 કિલો. અને કોઈને આ જગ્યાએ આવવું હોય તો આ એક્ઝેક્ટ લોકેશન ક્યાં આવે? આપણે રાજકોટથી ગોંડલ રોડ ઉપરથી નવો બાયપાસ નીકળો, 250 ફૂટનો રિંગ રોડ, હા. એ ચોક પાસે જ આપણું. એ ખૂણા ઉપર જ એ કહેવાય. ખૂણા ઉપર. ઓકે, બીજું કાંઈ કહેવાય હજી? મેઇન રોડ આ કાંઈ? કલ્પવનની બાજુમાં અથવા આસ્તાની બાજુમાં. ઓકે, ઓકે. અને એ સિવાય ભાઈનો નંબર નીચે લખાઈને આવતો હશે. તમારે કોઈને બી ગુજરાતમાં ગમે ત્યાં મોકલીને ગુજરાતમાં ગમે એ સિટીમાં એ અમારો કોન્ટેક કરે એટલે અમે ટ્રાન્સપોર્ટ દ્વારા, કુરિયર દ્વારા, કોઈ ટ્રાવેલ્સમાં અમે એને પહોંચાડી. અને ગુજરાત બહાર જોતું હોય તો તમે એમાં ફોન
કરજો, એમનાથી શક્ય હશે કે એ જગ્યાએ પહોંચાડી દે. શક્ય હશે તો પહોંચાડી દેશું. બરાબર ને? હવે મારી કોશિશ એવી હતી કે તમને હું પરફેક્ટ રીતે આ જે એમનું ઓઇલ મિલ છે એ હું બતાવવાની કોશિશ કરું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વધુમાં વધુ શેર કરી દેજો. અને રાજકોટમાં જો તમે રહેતા હોય તો આ જગ્યાએ જરૂરથી વિઝિટ કરજો. નવું 12 મહિનાનું તેલ લેવું હોય તો 100% આ જગ્યાએ વિઝિટ કરીને તમારી નજર સામે તેલ જોખાવીને લેજો. આટલી છૂટ છે અહીંયા ગમે ત્યારે આવવાની. અને વિડીયો પસંદ આવ્યો તો વધુમાં વધુ શેર કરી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.